નમસ્તે બાળ મિત્રો, આપણે અગાઉ કાવ્ય 11ની અંદર જોઈ ગયા કે વડાવી બા આવીની અંદર બા જ્યારે ક્રમશઃ દિવાળીનું વેકેશન પૂર્ણ થતાં ધંધાર્થે જે દૂર સુદૂર સંતાન વસેલા છે, બા એને ક્રમશઃ એક પછી એક વડાવવા જાય છે. પહેલાં મોટા દીકરાને વડાવે છે, પછી બે નાના દીકરાને વડાવવા જાય છે. ત્યારે બાને જે વેદના અનુભવાય છે, જે વિરહ અનુભવાય છે, અત્યાર સુધી એના બાળકોની કિલકાલીઓ અને એના જે સંતાનો આરે હસી ખુશીથી રહેતા હતા એની હવે વિદાયની વસમી વેળા આવી છે. બા એને બધા દીકરાઓને મૂકીને આવે છે. જ્યારે એને વડાવવા જાય છે તે પછી એ પગથિયે બેસીને ભાંગી પડે છે. એને ઘરની અંદર વિરહ લાગે છે એટલે દુઃખથી ભાંગી પડીને બેસી જાય છે, એવી રચના આપણે જોઈ. હવે આપણે કાવ્ય 13ની અંદર જાય તો કાવ્ય 13 શરૂઆત કરીએ, પણ શેની શરૂઆત? આપને કવિ કહે છે કે શરૂઆત કરી, પણ શેની શરૂઆત કરવાની છે એ આપણે કાવ્યની અંદર જોઈશું. પણ કવિનું નામ છે હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ. વતન મહેસાણા છે. સાહિત્ય પ્રકાર ગઝલ છે. ગઝલ શું છે એ આપણે આગળ માહિતી લઈશું. જન્મ 31 જુલાઈ 1954 ના રોજ એનો જન્મ થયો હતો. અને આ શેમાંથી લેવામાં આવી છે આ ગઝલ? જે શરૂઆત કરી આ ગઝલ છે એ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે. તો આપણે હવે શરૂઆત કરીએ કાવ્યની જ હવે આપણે શરૂઆત કરીએ. તો એમાં જે કવિ પરિચય છે એમાં કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ મહેસાણાના વતની છે. તેઓ ગુજરાત સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ 2010 માટેનો ગુજરાતી ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર તેમને મળ્યો છે. મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિકથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. જીવવાનો રિયાઝ એ શ્રેષ્ઠ ગઝલ માથે ગઝલ સભા વડોદરાનું પારિતોષિક તેમને ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે INT મુંબઈ દ્વારા સૈદા એટલે કે હરજી લવજી દામણી એનો એવોર્ડ મળ્યો. સૈદા એનું ઉપનામ છે, તખલ્લુસ. સૈદા એવોર્ડથી સન્માનિત થયા છે. તેમણે સંપાદન ક્ષેત્રે યશસ્વી પ્રદાન કરેલ છે. પ્રસ્તુત ગઝલ કવિ આ ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે. હવે આપણે પહેલાં કાવ્યગાન કરી લઈએ, પછી આપણે એની વિસ્તૃત માહિતી લઈશું. આ કાવ્ય તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. આ રાગની અંદર ગાવાનું છે. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી આઝાદ કરીએ. હોઈએ ત્યાં મહેક તું કરીએ બધુંએ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. જે મળ્યું છે એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. આ કાવ્યગાન ઘરે પણ તમે કરજો. આમાં આવનારી સૌ ખુશીની વાત કરીએ. જે હવે ખુશી આવવાની છે, જૂનું બધું ભૂલી જાઓ. ભૂતકાળને યાદ કરીને કોઈ રોવાની જરૂર નથી. હવે નવું છે એને તમે જોવો, એની તરફ નજર કરો, દ્રષ્ટિ કરો. આવનારી સૌ ખુશીની વાત કરીએ. ખુશી જેમાં મળે છે એની વાત કરવાની છે.
આવનારી જે ખુશી છે એની વાત કરી, એક નવી શરૂઆતની પણ શરૂઆત કરી. આપણે સ્ટાર્ટ તો કરવું પડશે ને, શરૂ તો કરવું જ પડશે ને, ગમે વસ્તુ હોય એને ચાલુ તો કરવી પડશે ને. એટલે પહેલા પગથિયે શરૂઆત કરી લઈએ, એટલે એક નવી શરૂઆતની પણ શરૂઆત કરવાનું કવિ આ ગઝલમાં કહે છે. હર વખત શું માત થઈ જાઉં દુઃખોથી, આ દુઃખ પડે એટલે નથી શું હારી જવાનું, માત એટલે હારી જવું, આ દુઃખોને આજે આપણે હરાવવા જવાનું છે. ચાલા વખતે દુઃખોને માત કરીએ, આ દુઃખને હરાવી દઈએ, માત કરીએ એટલે હરાવી દઈએ, આપણે દુઃખને પણ હરાવી દઈશું. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. બહારથી સુઘડ કપડાં પહેર્યા હોય, સારા કપડાં પહેર્યા હોય, પણ અંદરથી મન મેલું હોય એવું નહીં. જેમ ઠગ ભગત બગલા રહ્યા એ એવી રીતના એક પગે ઊભા હોય માછલીને પકડવા, પણ આપને એમ થાય તપસ્યા કરતા હોય, પણ એ માછલીનો સ્વાર્થ હોય, મુખ મેં રામ બગલ મેં છુરી, એવું નથી કરવાનું. આપણે જેવા બહારથી દેખાય એવી રીતના અંદર મનથી પણ સ્વચ્છ હોવા જોઈએ, સુંદર હોવા જોઈએ, સુઘડ હોવા જોઈએ, સારા વિચારવાળા હોવા જોઈએ. એ રીતના કહે છે, બહારથી દેખાય જેવા સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. આપણે આપણા શરીરને જેવા બહારથી લાગે એવી રીતના અંદર મન પણ સારું રાખવું જોઈએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધું, આપણે ફૂલની જેમ અગરબત્તીની જેમ જ્યાં હોય ત્યાં એવી સારી સુવાસ ફેલાવી જોઈએ. બરોબર, આપણે એવા સારા વિચારો ફેલાવવા જોઈએ. આપણે જ્યાં હોય ત્યાં માણસોને એવું લાગવું જોઈએ આના બાજુમાં બેસવું ગમશે, કારણ કે વ્યક્તિ એવો સુંદર વિચારવાળો છે, સારા ચારિત્રવાળો છે, એવું લાગવું જોઈએ. આપણે જ્યાં હોય ત્યાં બધું મહેકતું કરી દઈએ. ઘર નગર આખું જગત રળિયાત કરીએ, ઘર હોય નગર હોય કે જગત એટલે કે વિશ્વ હોય એને પણ આપણે ઉજળું કરી દઈએ. જે મળ્યું એને કરીએ સૌથી સવાયું, જે આપણે મળ્યું છે એને સવાયું કરવાની વાત કરે છે. આપણી આગળ જે ધન સંપત્તિ બધું છે એને સવાયું કરવાનું છે, કાંઈ ઘટાડવાનું નથી. આપણા અંદર જે વિચારો છે જે પણ છે એને સવાયું કરવાનું. આવનારી કાલને સોગાત કરીએ, સોગાત એટલે ભેટ. આવનારી ગમે વસ્તુ હોય, દુઃખ હોય કે સુખ હોય, એને આપણે ભેટ તરીકે સ્વીકારી લઈએ, ગમે પરિસ્થિતિમાં અનુકૂલન સાધી લેવાની કવિ અહીંયા કહે છે. હવે આપણે જોઈએ કે વખત, આ વખત એટલે સમયની વાત કરવામાં આવે છે. જાત એટલે પન અને પોતે, રળિયાત એટલે સુંદર, સોગાત એટલે નજરાણાની ચીજ વસ્તુ. અહીંયા આપણે શબ્દ સમજૂતી પણ આપણે લઈ લીધી. હવે આપણે જોઈએ કે ભાષા સજ્જતા, પેજ નંબર 14 ઉપર જે ભાષા સજ્જતાની અંદર ગઝલ શું છે એ સમજાવે છે. ગઝલ વાસ્તવમાં તો એક ફારસી કાવ્ય પ્રકાર છે. ગઝલ એ વાસ્તવમાં એક ફારસી કાવ્ય પ્રકાર છે. એનો અર્થ થાય છે પ્રિયતમા સાથે ગુપ્તગુ કરવી થાય છે. બરોબર, ગુપ્તગુ એટલે વાતચીત. ગઝલનો વાસ્તવમાં એક ફારસી કાવ્ય પ્રકાર છે, ફારસીથી. બરોબર, આપણે ગુજરાતી નથી, ફારસી કાવ્ય પ્રકાર છે. એનો અર્થ થાય પ્રિયતમા સાથે ગુપ્તગુ એટલે વાતચીત. ગઝલ અરબી અને ઉર્દુ જેમ આપણી માતૃભાષા ગુજરાતીમાં પણ લખાય છે. અરબી અને ઉર્દુમાં તો લખાય છે, પણ આપણી માતૃભાષા એટલે ગુજરાતીમાં પણ હવે લખાય છે. ગઝલમાં બે પંક્તિઓનો એક શેર બને છે, બે પંક્તિઓ હોય એનો એક શેર બને છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં યાદી ભરી ત્યાં આપની. બરોબર, આવી રીતના ઘણી એવી ગઝલો છે એ બે પંક્તિ થઈને એક શેર બને. એવા કેટલાય શેર મળીને આખી કૃતિ રચાય છે. સાથે સાથે ગઝલનો દરેક શેર એક સ્વતંત્ર કાવ્ય પંક્તિ છે. ગઝલની વિશિષ્ટતા એ રદીફ અને કાફિયા છે. રદીફ અને કાફિયા છે, એની વિશેષતા શું છે? રદીફ અને કાફિયા, રદીફ અને કાફિયા યાને અનુપ્રાસ. ગઝલ માત્રામેળ છંદમાં જ લખાય, આ ખાસ ધ્યાન રાખવાનું. ગઝલ હંમેશા માત્રામેળ છંદની અંદર જ લખાય છે. હવે શરૂઆત કરીએ એમાં જે અભ્યાસની અંદર પહેલો પ્રશ્ન છે વિકલ્પો, એની અંદર પહેલો વિકલ્પ છે શરૂઆત કરીએ કાવ્યનું સ્વરૂપ કયું છે. તો જોઈએ, ક ઓપ્શનની અંદર ગીત, ખ ની અંદર ગઝલ, ગ ની અંદર ભજન અને ઘ ની અંદર મુક્તક. શું છે જવાબ? હા, શું જવાબ છે? ખ, ગઝલ. આપણે જોઈએ આખી કાવ્યો એ ગઝલ સ્વરૂપે લખાયેલી છે. બ્રહ્મભટ્ટિયા બરોબર એને લખેલી છે આ ગઝલ. બીજો પ્રશ્ન, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કહે છે કે શું કહે છે?
तो क ऑप्शन भूतकाल ने भूली जवानु कहे छे। अने शुरुआत करिए के ख आवतीकाल ने उज्ज्वल बनावानी शुरुआत करिए के ग आज ने सुधारवानी शुरुआत करिए के घ दुखोनी नहीं डरवानी शुरुआत करिए। शू कहे छे आवतीकाल ने ब ओलो ख ख ऑप्शन में आवतीकाल ने उज्ज्वल बनावानी शुरुआत करिए। कवि एम कहे छे आवतीकाल ने आपणे उज्ज्वल बनावानी छे, भूतकाल ने भूली जाइए अने आवतीकाल ने उज्ज्वल बनावानी वात करे छे। तीजो प्रश्न पोतानी जातने केवी करवानुं कवि कहे छे, पोतानी जातने केवी करवानुं कवि कहे छे। तो मां पहेलो ऑप्शन कहो बहारथी देखाय जेवी स्वच्छ सुंदर, बहारथी स्वच्छ सुंदर लखवानुं कहे छे। ख दुखोथी डरी जवानुं कहे छे। ग बहारथी जेवी स्वच्छ सुंदर तेवी अंदरथी पण स्वच्छ सुंदर। के ग होईए त्यां मेघतुं करी एवी। तो जातने केवी करवी जोईए એમાં કવિ એમ કહે છે ગ ઓપ્શનની અંદર જે બહારથી જેવી સ્વચ્છ સુંદર તેવી અંદરથી પણ સ્વચ્છ સુંદર એવી વાત કહે છે। આપણી જાત બહારથી સુંદર લાગવી જોઈએ, અંદરથી પણ સુંદર લાગવી જોઈએ એવું કવિ કહે છે। હવે એમાં પ્રશ્ન છે બીજો, દરેક પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં આપો। એની અંદર પહેલો પ્રશ્ન કવિ શું મેકતું કરવાનું કહે છે, તો કવિ આપણને જ્યાં હોઈએ ત્યાં બધું મેકતું કરવાનું કહે છે। બીજો પ્રશ્ન કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે, તો કવિ પોતાની જાતને બાહ્ય સુંદરતાની સાથે તેના શરીરની આંતરિક સુંદરતાને પણ સુંદર કરવાનું કહે છે, વ્યક્તિના અંતઃકરણને સુંદર કરવાનું કહે છે। જેમ આપણે બહારથી જેમ સુંદર દેખાય પણ અંદરથી પણ સુંદર હોવા જોઈએ। ત્રીજો પ્રશ્ન કવિ સેને સેને રડિયાત કરવાનું કહે છે, કવિ ઘર નગર અને સમગ્ર વિશ્વને એટલે જગતને રડિયાત કરવાનું કહે છે। અને સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તમારે જાતે લખવાના છે, હોમવર્કમાં રફ નોટની અંદર સ્વાધ્યાયના પ્રશ્નો તમારે જાતે, એમાં કાવ્ય પંક્તિ હોય એની સમજૂતી હોય મેં બધું સમજાવી દીધું છે, એમાંથી તમારે જાતે લખવાના છે। બસ અસ્તું।